Namaskar and welcome. You are watching official YouTube channel of Shri AKDMC Mahila College Jamnagar and I Dhruvika Kanabar presenting the lecture of Auditing and Corporate Governance. આપણે ઓડિટ પ્રોગ્રામ ઓડિટ કાર્યક્રમ આ ટોપિકનું ડિસ્કશન જે છે એ પૂરું કરેલું હતું. નેક્સ્ટ આપણે શૈક્ષણિક સંસ્થાઓના ઓડિટ કાર્યક્રમ ઓડિટ પ્રોગ્રામ ઓફ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન આની ઉપર ચર્ચા જે છે એ આપણે આ સેશનમાં કરવાની છે. બટ એ ટોપિક સ્ટાર્ટ કરતાં પહેલાં એક ક્વિક રિવિઝન જે છે એ ઓડિટ કાર્યક્રમ કરતી વખતે ધ્યાનમાં રાખવાના મુદ્દા પોઈન્ટ્સ ટુ બી કેપ્ટ ઇન માઇન્ડ વાઇલ ફોર્મ્યુલેટિંગ ઓડિટ પ્રોગ્રામ એ પોઈન્ટનું ક્વિક રિવિઝન જે છે એ આપણે કરશું. બિકોઝ શૈક્ષણિક સંસ્થાના ઓડિટ પ્રોગ્રામની વાત હોય કે પછી કોઈપણ પ્રકારની ઇન્સ્ટિટ્યુશન કંપનીની પેઢીની બિઝનેસની ઓડિટની વાત હોય, જેમ કે ક્લબનું ઓડિટ હોય, હોટેલનું ઓડિટ હોય, કોઈ એનજીઓનું ઓડિટ હોય, ધર્માદા સંસ્થાનું ઓડિટ હોય, તો એમાં ઓડિટ પ્રોગ્રામ બનાવતી વખતે અમુક પોઈન્ટ્સ જે છે એ કોમન હોય છે કે જે કન્સિડર કરવાના રહે. એટલે તમે જો આ પોઈન્ટ તૈયાર પ્રોપરલી કરેલો હોય, ઓડિટ કાર્યક્રમ કરતી વખતે ધ્યાનમાં રાખવાના મુદ્દા પોઈન્ટ્સ ટુ બી કેપ્ટ ઇન માઇન્ડ વાઇલ ફોર્મ્યુલેટિંગ ઓડિટ પ્રોગ્રામ, તો તમને એના ઉપરથી કોઈપણ સંસ્થાના ઓડિટ પ્રોગ્રામ વિશે જે છે એ તમે લખી શકો. તો આ પોઈન્ટ્સ જે છે એ તમે એક વખત જોઈ લો. આ એક્સપ્લેન મેં તમને આગલા લેક્ચરમાં કરેલા છે, બટ આ પોઈન્ટ્સ છે એના ઉપર એક વખત તમે નજર ફેરવી લો એટલે તમને જ્યારે હું શૈક્ષણિક સંસ્થાના ઓડિટ કાર્યક્રમ વિશે સમજાવીશ ત્યારે એક્ઝેક્ટ જે છે એ સમજાતું જશે. ઓડિટરના નિમણૂકની વાત છે, કાર્યક્ષેત્રની વાત છે, હિસાબી પદ્ધતિ સંસ્થાની કઈ છે, વર્ષ કયું છે, હિસાબી ચોપડા કયા બનાવવામાં આવે છે, આંતરિક અંકુશની પદ્ધતિ વિશે, પછી જે હિસાબો ઓડિટેડ થયા હોય અને ઓડિટરનો જે અહેવાલ હોય આગલા વર્ષનો એની નકલ, પછી સંસ્થાના દસ્તાવેજો, બંધારણ અને કાયદાકીય જોગવાઈઓ વિશેની માહિતી, ધંધા અને વ્યવસાયનું ટેકનિકલ અને સામાન્ય જ્ઞાન. દરેક ધંધામાં ટેકનિકલ અને સામાન્ય જ્ઞાન અલગ હોય. જેમ કે શૈક્ષણિક સંસ્થાની વાત હોય તો એમાં કયા પ્રકારની ફીસ જે છે એ લેવામાં આવે છે એને લગતું જ્ઞાન હોવું જરૂરી છે. પછી કોઈ હોટેલ હોય તો એ હોટેલ કયા પ્રકારની સર્વિસીસ પ્રોવાઈડ કરે છે અને ઇન્કમના સોર્સિસ હોટલના કયા છે. હોટલમાં રેસ્ટોરન્ટ છે, બોર્ડિંગ છે, લોજિંગ છે, રૂમનું રેન્ટ શું છે, કયા પ્રકારની ફેસિલિટીઝ છે, એ બધું જે છે એ હોટલને લગતું ટેકનિકલ જ્ઞાન થાય. ક્લબ હોય તો એ ક્લબ જે છે એમાં કયા પ્રકારની ઇન્કમ, કયા સોર્સિસમાંથી ઇન્કમ જે છે એ મેળવવામાં આવે છે એ એને લગતું થાય. એટલે દરેક ધંધાનું જે છે એ ટેકનિકલ નોલેજ, સિમ્પલ બેઝિક ટેકનિકલ નોલેજ ઓડિટરે લેવું જોઈએ. પછી રોકડની આવક જાવકનું વાઉચિંગ ચેક કરવું જોઈએ કે રોકડની આવક જે છે એ કયા સોર્સિસમાંથી થાય છે. જેમ કે શૈક્ષણિક સંસ્થા હોય તો એના માટે ફીસ જે છે એ આવક છે, અને ખર્ચની વાત કરીએ તો વિદ્યાર્થીઓને લગતી પ્રવૃત્તિઓમાં અને જે બીજી મિલકતો હોય સંસ્થામાં એમાં ખર્ચ કરવામાં આવે. પછી હોટેલની વાત કરીએ તો હોટેલની આવક જે છે એ રેસ્ટોરન્ટ હોય તો એની આવક, અને બાકી જે બોર્ડિંગ ફેસિલિટીઝ હોટલમાં હોય એની જે આવક છે એ હોટલ માટે આવક છે. અને ખર્ચની વાત કરીએ તો મેન્ટેનન્સ એક્સપેન્સીસ, સ્ટાફ સેલેરી, બાકી જે ફેસિલિટીઝ ઊભી કરવામાં આવતી હોય હોટલમાં એ બધું એનું આવક અને જાવકનું વાઉચિંગ કરવાનું. પછી મૂડી અને મહેસૂલી આવકનું અને ખર્ચનું ફાળવણી યોગ્ય થઈ છે કે નહીં, અને મિલકત અને દેવાની ચકાસણી કરવાની. મિલકતની વાત કરીએ તો મિલકત પણ અલગ અલગ સંસ્થાઓમાં અલગ અલગ પ્રકારની મિલકત હોય. જેમ કે શૈક્ષણિક સંસ્થા માટે મિલકત શું હોય તો શૈક્ષણિક સંસ્થા માટે એનું જે બિલ્ડિંગ છે એ સિવાય કોઈ લેબોરેટરી હોય, બીજું ફર્નિચર હોય, કમ્પ્યુટર્સ હોય, બુક્સ હોય, સ્ટેશનરી હોય, સ્પોર્ટ્સ ઇક્વિપમેન્ટ્સ હોય, એ બધું જે છે એ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન માટેની મિલકતો છે. પછી સેમ વે હોટલની મિલકત અલગ હોય, એની જે મિલકતો છે એ એનું બિલ્ડિંગ છે, ત્યાંનું ફર્નિચર છે, ઇન્ટિરિયર છે, તો એ બધું એનું જે છે એ મિલકત થાય. એમ મિલકત અને દેવા પણ અલગ અલગ પ્રકારની સંસ્થામાં અલગ હોય. એટલે બેઝિક પોઈન્ટ છે એ કોઈપણ સંસ્થાના ઓડિટ કાર્યક્રમમાં સેમ હોય, પણ પછી એમાં જે છે એ કયા પ્રકારનો બિઝનેસ છે એના ઉપર બાકીના જે ડિટેલ્સ છે એ એના ઉપર ડિપેન્ડ હોય છે. તો હવે આપણે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશનનું ઓડિટ પ્રોગ્રામની ડિસ્કશન શરૂ કરીએ. શૈક્ષણિક સંસ્થાનો કાર્યક્રમ. શૈક્ષણિક સંસ્થામાં પહેલાં તો શું આવે તો શાળા કોલેજના ઓડિટ કાર્યક્રમ વિશે આપણે ચર્ચા કરવાની છે. શાળા કોલેજ કે મહાશાળાના ઓડિટ કાર્યક્રમ વિશે. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે આમાં પોઈન્ટમાં જોયું હતું, તમે અહીંયા જોશો તો સંસ્થાના દસ્તાવેજો, બંધારણ અને કાયદાની જોગવાઈનો એક પોઈન્ટ છે. તો શૈક્ષણિક સંસ્થાઓ જે છે એ પબ્લિક ટ્રસ્ટ એક્ટ હેઠળ અથવા સોસાયટીઝ રજિસ્ટ્રેશન એક્ટ હેઠળ નોંધાયેલી હોય. એટલે એના ટ્રસ્ટ ડીડ અને બંધારણની તપાસ જે છે એ સૌથી પહેલાં કરવી જોઈએ કે એની સ્થાપના જે છે એ યોગ્ય કાયદા અને બંધારણના અંડરમાં કરવામાં આવી છે, એ વસ્તુ તપાસવાની રહે.
એના પછી સંસ્થાની હિસાબી પદ્ધતિ અને ધારાધોરણો તપાસવા જોઈએ. જેમ કે ઘણી વખત એક ટ્રસ્ટ છે એ 2 કે વધુ શાળા કોલેજનું સંચાલન કરતું હોય છે. પછી કોલેજ હોય તો એમાં વિનયન શાખા, વાણિજ્ય શાખા, વિજ્ઞાન શાખા એમ જુદા જુદા વિભાગોનું સંચાલન થતું હોય. દરેક વિભાગના હિસાબો જે છે એ અલગ અલગ રાખવામાં આવે છે કે કઈ પ્રકારની હિસાબી પદ્ધતિ જે છે મેન્ટેન કરવામાં આવે છે એ પણ ચકાસવું જોઈએ. ઘણી વખત એક ટ્રસ્ટના અંડરમાં જે છે એ સ્કૂલ પણ ચલાવવામાં આવતી હોય, કોલેજ પણ ચલાવવામાં આવતી હોય, આર્ટ્સ, કોમર્સ, સાયન્સ એમ ડિફરન્ટ વિભાગો પણ હોય. જેમ કે આપણી કોલેજ છે તો ભવન્સ નું જે ટ્રસ્ટ છે એના અંડરમાં આપણી કોલેજ પણ ચલાવવામાં આવે છે, આપણે જે છે સ્કૂલ પણ આપણે ત્યાં છે, અને કોલેજમાં આપણે આર્ટ્સ, કોમર્સ, હોમ સાયન્સ એ પ્રકારના વિભાગો પણ જે છે ચલાવવામાં આવે છે. એ જ રીતે આપણા જામનગરમાં MP શાહ ટ્રસ્ટ છે તો MP શાહ ટ્રસ્ટ અંતર્ગત મેડિકલ કોલેજ પણ છે અને કોમર્સ કોલેજ પણ છે, અને કોમર્સ કોલેજ ઉપરાંત કમ્પ્યુટર ડિપાર્ટમેન્ટ પણ ત્યાં છે કે જે અલગ અલગ કમ્પ્યુટર કોર્સીસ કરાવે છે. અને એ ઉપરાંત આપણે ત્યાં MP શાહ ઉદ્યોગનગર અને MP શાહ વૃદ્ધાશ્રમ પણ છે. તો એ રીતે એક ટ્રસ્ટ અંતર્ગત ઘણી બધી પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય તો એનું હિસાબી પદ્ધતિ જે છે એના વિશેના ધારાધોરણો અને કઈ પ્રકારની એકાઉન્ટિંગ સિસ્ટમ જે છે એ મેન્ટેન કરવામાં આવે છે એના વિશે જે છે એ ઓડિટરે જોવું જોઈએ. એના પછી સંસ્થામાં જે છે એક લાગુ પડતો જે કોઈ ઓર્ડિનન્સ હોય એના અમલની ખાતરી કરવી જોઈએ. જે ઓર્ડિનન્સ સંસ્થાને લાગુ પડે, જેમ કે કોલેજની બાબતમાં UGCનો ઓર્ડિનન્સ જે છે એ સંસ્થાને લાગુ પડે છે, શાળાની બાબતમાં ડિરેક્ટર ઓફ એજ્યુકેશન ખાતા તરફથી જે છે એના ઓર્ડિનન્સ એને લાગુ પડે શાળાને, તો એનો અમલ જે છે એ થયો છે કે કેમ એની ખાતરી ઓડિટરે કરવી જોઈએ. પછી સંસ્થાને સરકારી કે સરકારી ગવર્મેન્ટ ઓર સેમી ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યુશન તરફથી જે ગ્રાન્ટ મળે એને મેમો સાથે સરખાવવી જોઈએ. એ ઉપરાંત સંસ્થામાં કાર્યક્ષમ આંતરિક અંકુશની પદ્ધતિનો અમલ ચુસ્ત રીતે થાય છે કે નહીં એ પણ ખાતરી કરવી જોઈએ. પછી શાળા કોલેજનું સંચાલન કોઈ સોસાયટી કે ટ્રસ્ટ એક્ટ હેઠળ થતું હોય તો સંસ્થાના ચોપડામાં શાળા કોલેજની મિલકતો અને દેવા યોગ્ય રીતે સમાવવામાં આવ્યા છે કે કેમ એની પણ ખાતરી કરવી જોઈએ. એના પછી રોકાણો જે છે એ સંસ્થાએ કરેલા હોય તો એ રોકાણોના પરિણામે જે એમાંથી વ્યાજની આવક મળે, મકાન ભાડાની આવક તેમજ અન્ય પરચુરણ આવક મિસેલેનિયસ ઇન્કમ જે થતી હોય એને હિસાબી ચોપડા સાથે સરખાવવી જોઈએ, અને એ આવકને નામાના સિદ્ધાંત અનુસાર અકાઉન્ટિંગ પ્રિન્સિપલ્સ અનુસાર જે છે એ નોંધવામાં આવી છે કે નહીં એની પણ તપાસ કરવી જોઈએ. એના પછી વિવિધ શીર્ષકો ડિફરન્ટ હેડ્સ એના અંડરમાં સંસ્થાને વિદ્યાર્થી પાસેથી જે ફીઝ મળતી હોય એ ફીની આવક, જેમ કે ટ્યુશન ફી હોય, જીમખાના ફી હોય, એડમિશન ફી હોય, એનરોલમેન્ટ ફી હોય, લાઇબ્રેરી ફી હોય, BC અને EBC માટે સરકાર તરફથી મળતી જે ફી હોય વગેરે દરેક શીર્ષક હેઠળ જે આવક પ્રાપ્ત થાય એને પહોંચબુક સાથે સરખાવી અને એ જે તે યોગ્ય ખાતામાં જમા થઈ છે કે નહીં એની પણ ખાતરી કરવી જોઈએ. એ ઉપરાંત અગાઉથી મળેલ ફીની આવક તેમજ કોશન મનીની રકમ જે હોય એ પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ યોગ્ય રીતે દર્શાવવામાં આવી છે કે નહીં એ પણ જોવું જોઈએ. કોશન મનીની રકમ જે છે વિદ્યાર્થીઓ અભ્યાસ પૂરો કરી અથવા તો એ પહેલાં કોઈ કારણસર કોલેજ જે છે એ જો છોડી દે તો એમને પરત કરવાની રહે ડિપોઝિટ અમાઉન્ટ. આ રકમ પરત કરાય છે ખરી, અને જો ઇન એની કેસ વિદ્યાર્થીઓને આ રકમ પરત ના મળી હોય અને સંસ્થામાંથી ઉપાડી લેવામાં આવી હોય તો એનો ઉપયોગ જે છે એ કયા હેતુસર થયો છે એની તપાસ ઓડિટરે કરવી જોઈએ. પછી શાળા કોલેજમાં અમુક જગ્યાએ જે છે એ ગર્લ્સને ફ્રી એજ્યુકેશન આપવામાં આવે છે, વિનામૂલ્યે કેળવણી. તો એમની પાસેથી જે છે અમુક પ્રકારની ફી ટ્યુશન ફી ઉઘરાવવામાં નથી આવતી, પણ દાખલ ફી, જીમખાના ફી, લાઇબ્રેરી ફી, એનરોલમેન્ટ ફી આ પ્રકારની ફીસ ઉઘરાવવામાં આવે છે. તો એ બાબત પણ ઓડિટરે ચકાસવી જોઈએ કે આ સંસ્થા જે છે એ કયા પ્રકારની સંસ્થા છે, આની સ્થાપના વખતે કયા પ્રકારના રૂલ્સ રેગ્યુલેશન રાખવામાં આવેલા છે. અહીંયા છોકરીઓને ગર્લ્સને ફ્રી એજ્યુકેશન આપવું એ પ્રકારનો બંધારણમાં જે છે એ જોગવાઈ કરવામાં આવી છે, પ્રોવિઝન કરવામાં આવ્યું છે. તો પછી એમાં અમુક પ્રકારની ફીઝ જે છે એ જ માત્ર ઉઘરાવવામાં આવશે એ બાબત ઓડિટરે ચકાસવી જોઈએ. પછી જનરલી વિદ્યાર્થીઓએ ભરેલી ટ્યુશન ફી જે હોય એ એમને પરત નથી મળતી, બટ કોઈ એક્સેપ્શનલ કેસ હોય, અપવાદરૂપ સંજોગો હોય, જેમ કે 87-88નું વર્ષ હતું ત્યારે શૈક્ષણિક વર્ષમાં કુદરતી કારણ જે હતું દુષ્કાળગ્રસ્ત પરિસ્થિતિ ઊભી થઈ હતી,
તો ત્યારે સરકારે ગ્રામ્ય વિસ્તારોમાં જે વિદ્યાર્થીઓ ભણતા હોય એમની ટ્યુશન ફી જે છે એ પરત કરવાનું ડિસિઝન લીધું હતું. અને આવા કોઈ એક્સેપ્શનલ કેસ હોય, અપવાદરૂપ સંજોગો હોય, તો એમાં વિદ્યાર્થીઓને એ રકમ પરત જે છે એ આપવામાં આવતી હોય. તો વિદ્યાર્થીઓ એ રકમ પરત લેવામાં ન આવે તો કેટલી રકમની નોંધ થઈ છે અને કઈ રીતે જે છે એની નોંધ કરી અને એની જોગવાઈ કરી છે એ બાબતમાં કેટલી કાળજી રાખવામાં આવી એની તપાસ કરવી જોઈએ. પછી ઘણી સંસ્થાઓમાં હોસ્ટેલ ફેસિલિટીઝ હોય, છાત્રાલયની સગવડ હોય, તો હોસ્ટેલની ડિપોઝિટની રકમ, છાત્રાલયમાં પ્રવેશ માટેની ફી, આ બધી રકમની પાસબુકનું પણ જે છે એ ઓડિટરે વાઉચિંગ કરવું જોઈએ. પછી સંસ્થાએ પોતાની આવક જે હોય એ આવકમાંથી ખર્ચ અને મિલકતની જે ખરીદી કરી હોય એના માટે કાર્યકારિણી સમિતિ, જે કમિટી હોય, એનો ઠરાવ, એનું રિઝોલ્યુશન, એની મંજૂરી, ખરીદીની વિધિ, એ બધીની તપાસ કરવી જોઈએ. બિકોઝ સંસ્થા કઈ રીતે ચાલે, તો જે ફીઝની ઇન્કમ થતી હોય એમાંથી પછી જે છે એ સંસ્થા સાથે જે પક્ષકારો સંકળાયેલા હોય એમના લાભાર્થે એ ખર્ચ જે છે એ કરવામાં આવતો હોય આવકમાંથી. તો આ ખર્ચ અને એ ખર્ચમાંથી જે મિલકતો ખરીદવામાં આવતી હોય એ મિલકતોની ખરીદી જે છે એ કેટલી ઓથેન્ટિક છે એ ચકાસવા માટે કમિટીનું રિઝોલ્યુશન, ઠરાવ, એમની મંજૂરી, પરમિશન અને જે પરચેઝની પ્રોસિજર હોય મિલકતોની એ તપાસવી જોઈએ ઓડિટરે. પછી સંસ્થાની મિલકતો હોય તો એના પર ઘસારો પણ ગણવામાં આવતો હોય, તો એ ઘસારાની જોગવાઈ કરવામાં આવી છે કે કેમ, અને પાકા સરવૈયામાં યોગ્ય કિંમતે ઘસારાની જોગવાઈ કર્યા પછી યોગ્ય કિંમતે આ મિલકતોને દર્શાવી છે કે કેમ એની પણ ચકાસણી જે છે એ ઓડિટરે કરવી જોઈએ. કારણ કે મેં તમને જ્યારે નફો વધુ દર્શાવવાની અને ઓછું દર્શાવવાની રીતો સમજાવી એમાં મેં તમને સમજાવ્યું હતું કે કઈ રીતે ખર્ચ આવકમાં જે છે એ મેનિપ્યુલેશન થઈ શકે અને મિલકતો અને દેવાની દર્શાવવામાં પણ કઈ રીતે જે છે મેનિપ્યુલેશન કરી અને નફો ઓછો કે વધુ દર્શાવી શકાય. એટલે એ બાબત માટે જે છે એ આ પ્રકારની ઘસારાની જોગવાઈ પણ મિલકત પર કરવામાં આવી છે કે નહીં એની ચકાસણી કરવી જરૂરી બને. પછી ઘણી વખત સંસ્થા તરફથી વિદ્યાર્થીઓને જે છે ફ્રીશિપ, સ્કોલરશિપ આપવામાં આવતી હોય છે, તો એની મંજૂરી જે છે એ છે કે નહીં એ જોવું જોઈએ અને લાયક વિદ્યાર્થીને ન્યાયસર આપવામાં આવે છે કે નહીં એની ખાતરી કરવી જોઈએ. પછી જો વાત કરીએ તો શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓ જે સંસ્થામાં કાર્યરત હોય એમને ચેક દ્વારા ચૂકવાયેલ પગાર પત્રક સાથે સરખાવવો જોઈએ અને જો એમાં વધારો થયેલ હોય તો એ માટેની મંજૂરી મેળવાયેલ છે કે કેમ એની પણ ખાતરી કરવી જોઈએ. એ ઉપરાંત એમ્પ્લોઈઝના સેલરીમાંથી લાઈફ ઇન્સ્યોરન્સ પ્રીમિયમની રકમ અને ઇન્કમ ટેક્સની રકમ જે છે, જીવન વીમા પ્રીમિયમ અને આવકવેરાની રકમ, એની કપાતની ગણતરી અને એના સંબંધિત સંસ્થાને જે તે સંસ્થાને રકમ ચૂકવાય છે કે નહીં એની ખાતરી કરવી જોઈએ. ઇન્સ્યોરન્સ પ્રીમિયમની વાત કરીએ તો એના સંબંધિત સંસ્થા એટલે LIC, લાઈફ ઇન્સ્યોરન્સ ઓફ કોર્પોરેશન, અને ઇન્કમ ટેક્સની વાત કરીએ તો એના સંબંધિત સંસ્થા એટલે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ. તો એ રકમ ચૂકવાય છે કે નહીં એની ખાતરી કરવી જોઈએ. તમે ઇન્સ્યોરન્સ પ્રીમિયમના અકાઉન્ટિંગ વિશે અને ઇન્કમ ટેક્સ ઓફ સેલરીડ પર્સન, ઇન્કમ ફ્રોમ હાઉસ પ્રોપર્ટી, ઇન્કમ ફ્રોમ અધર સોર્સિસ, ઇન્કમ ફ્રોમ કેપિટલ ગેઇન્સ, આ બધા ટોપિક ઉપર જે છે એ સેકન્ડ યર BComમાં ઇન્કમટેક્સ સબ્જેક્ટમાં ભણી ચૂકેલા છો. પછી કર્મચારીઓને એમના પ્રોવિડન્ટ ફંડમાં એકત્ર થયેલ જે રકમ હોય એ સંસ્થાએ જમા કરાવેલ ફાળાની રકમ અને એ જમા રકમ પર મળતા વ્યાજની રકમ અને ગ્રેચ્યુટી ફંડની જે સંસ્થાએ કરેલ જોગવાઈ હોય એની ઝીણવટપૂર્વક તપાસ ઓડિટરે કરવી જોઈએ. કારણ કે આ રકમ એવી છે કે જે કર્મચારીઓને એમના ફરજોનો સમયગાળો પૂરો થયા બાદ એમના લાભાર્થે આપવામાં આવે છે, તો એમાં જે છે એ બધી બાબત યોગ્ય રીતે દર્શાવેલ છે કે નહીં એ બાબતની ચકાસણી ઓડિટરે કરવી જોઈએ. પ્રોવિડન્ટ ફંડ, ગ્રેચ્યુટી ફંડ શું છે એ પણ તમે ઇન્કમટેક્સ સબ્જેક્ટમાં જે છે એ ભણી ચૂકેલા છો, એટલે એ અહીંયા હું રિપીટ કરતી નથી. પછી સંસ્થાના રોકાણો, જે રોકાણ સંસ્થાએ કરેલું હોય એની આવક અને રોકાણોની જે ચોપડે દર્શાવેલ કિંમત હોય એની ચકાસણી કરવી જોઈએ. કોઈ ખાસ હેતુ માટે જો સંસ્થાએ રોકાણ કરેલ હોય તો એવા રોકાણોને સામાન્ય રોકાણ સાથે ભેળવી દેવામાં નથી આવ્યા, એનું જે છે એ અલગ રીતે પોસ્ટિંગ કરવામાં આવ્યું છે, ખતવણી કરવામાં આવી છે, એની પણ ઓડિટરે તપાસ કરવી જોઈએ. પછી કેશ ઓન હેન્ડને જે છે એ
એની ગણતરી કરવી જોઈએ, રોકડ હાથ પરની રોકડ સિલકની ગણતરી કરવી જોઈએ, અને ચોપડામાં દર્શાવેલ રકમ જે હોય કેશ ઓન હેન્ડ તરીકે એને જે છે એ બેંક સિલક સાથે, બેંક પાસબુક કે બેંકના સર્ટિફિકેટ સાથે સરખાવવી જોઈએ. પછી શૈક્ષણિક સંસ્થાઓમાં ફર્નિચર, લેબોરેટરીઝના પ્રાયોગિક સાધનો જો એ પ્રકારની શૈક્ષણિક સંસ્થા હોય તો, પછી યાંત્રિક સાધનો અમુક હોય, બુક્સ હોય, સ્ટેશનરી હોય, રમતગમતના ઇક્વિપમેન્ટ્સ હોય, સ્પોર્ટ્સ ઇક્વિપમેન્ટ્સ, દવાઓ હોય, તો એના અંગે જરૂરી સ્ટોક પત્રક યોગ્ય રીતે રાખવામાં આવ્યા છે કે કેમ, અને એ જ વસ્તુઓ સ્ટોક પત્રકમાં મેન્શન કરવામાં આવી છે કે નહીં, એની ચકાસણી અને એનું યોગ્ય મૂલ્યાંકન જે છે એની અંગેની જવાબદાર અધિકારી પાસેથી પ્રમાણપત્ર ઓડિટરે મેળવી લેવું જોઈએ, જેથી મિલકતને લગતી ચકાસણી અને મૂલ્યાંકન જે છે એ યોગ્ય રીતે થઈ શકે. મિલકતનું ચકાસણી શું છે અને મૂલ્યાંકન શું છે એ બંને ડિફરન્ટ મેટર્સ છે. એના વિશે મેં તમને આગળના લેક્ચરમાં સમજાવેલું હતું. પછી દેવાની વાત કરીએ સંસ્થાના, તો બાકી ખર્ચા, ચૂકવવાનો બાકી પગાર, યુજીસી એરિયર્સ, લોન, પ્રોવિડન્ટ ફંડ, અન્ય દેવા જે હોય એની ચકાસણી પણ કરવી જોઈએ કે જેથી સંસ્થાના દેવા કયા કયા પ્રકારના છે એના વિશે પણ ખ્યાલ આવે. એટલે શૈક્ષણિક સંસ્થા, શાળા, કોલેજીસનું ઓડિટ કરતી વખતે ઓડિટ પ્રોગ્રામ ઓફ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન, સ્કૂલ્સ ઓર કોલેજીસ જે છે એ અંડરટેક કરતી વખતે ઓડિટરે આ બાબતોનું ધ્યાન રાખી અને ઓડિટ પ્રોગ્રામ જે છે એને ફ્રેમ કરવાનો રહે. આના ઉપરથી તમે જે છે એ કોઈપણ પ્રકારના ઓડિટ પ્રોગ્રામ્સ હોય, ક્લબનો ઓડિટ પ્રોગ્રામ હોય, હોટેલનો ઓડિટ પ્રોગ્રામ હોય, એનજીઓ, ધર્મદાય સંસ્થાનો ડોનેશન કરતી હોય એવી સંસ્થાનો ઓડિટ પ્રોગ્રામ હોય તો એ પણ જે છે એના વિશે પ્રિપેર કરી શકો છો. તો અહીંયા આ સેશન પૂરું થાય છે. જો કોઈને કંઈ ક્વેરી હોય તો યુ કેન રાઇટ મી ઓન dbk.dhruvika@gmail.com. થેન્ક યુ.